પાર્ટ 2 માં મંગલાચરણથી શરૂઆત કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનાશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपा कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवं श्रीरूपं साक्षात् सहगण रघुनाथं वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनासहितं कृष्णचैतन्यदेवं श्री राधा कृष्ण पवनां सहगण ललिता शेषाकावितांश्च हे कृष्णा करुणा सिंधु दीनबन्धो जगत्पते गोपेशे गोपिकान्ता राधकान्ता नमोस्तुते तप्त कांचन गौरांगे श्री राधे वृंदावनेश्वरी शिवानुसुते देवी प्रणमामि वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो अनन्तकोटि वैष्णवेभ्यो जय जय भगवद्गीता की। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। नमो विष्णुपादाय केशवेशाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामी नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाशतदेशतारिणे जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैता गदाधर शिवसदिगारत्व जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैता गदाधर शिवसदिगारत्व जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैता गदाधर शिवसदिगारत्व हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण सर्वने खूब खूब आभार જોડાવા માટે। ખૂબ સરસ અધ્યાય છે। તો પહેલાથી જ મારાથી કે આગળ પાછળ થઈ જાય તો માફી ચાહું છું। ભગવાનની આ વિભૂતિઓ છે અને એ વિભૂતિઓના દરેક જણના નામ યાદ રાખવા અને આગળ તમે આઈ હોપ તમે બધા મને સપોર્ટ કરશો અને જો તમને યાદ હોય તો તમે મને એ રીતના આપણે એકબીજાને સપોર્ટ કરીને આ અધ્યાયને આપણે પૂર્ણ કરશું। કૃષ્ણ તેમની વિભૂતિનું વર્ણન કરે છે। શ્રી ભગવાન બોલે છે અંતે તે કતશી અકર્તયિષ્યામિ દિવ્યાત્મવિભૂતયા प्राधान्यत्यः कुरु श्रेष्ठ नासत्यन्तो विस्तर्य मे। पूर्ण पुरुषोत्तम परमेश्वर बोल्या હવે હું તને મારા ફક્ત મુખ્ય મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ કારણ કે હે અર્જુન મારું ઐશ્વર્ય અપાર છે। ભગવાનને અનુભૂતિ ભગવાનની વિભૂતિઓ ને જાણવી ભગવાન કહે છે અને આપણે બધા જાણીએ છીએ કે અર્જુન શા માટે પૂછી રહ્યા છે ભગવાનના ઐશ્વર્ય વિભૂતિઓ જેથી કરીને આપણે ભગવાનની આ લીલાઓ અને એવા અબુદ્ધ લોકો જે ભગવાનને જાણવાનું ભગવાનની જે કહેવાય ને એ ખાલી બ્રહ્મ તત્વ સુધી જ એમને જે કહેવાય સમજી શકે છે યા પ્રયત્ન કરે છે કે એવી ફિલોસોફીમાં માને છે ભગવાનના સાકાર રૂપને નથી માનતા। એવી ઘણી બધી ફિલોસોફી એવી ભગવદ્ ગીતા આપણે બધા લેવલ 2 માં અને લેવલ 1 માં એકચ્યુઅલી લેવલ 1 માં જ્યારે આપણે જોડાયા ત્યારે આપણે એ સમજવાનું અને શાસ્ત્રો વેદોનું જે પ્રમાણ આપણે હજી સુધી ખાલી એક વિદ્યા અને એક જાણવા પૂરતું કે એટલું જ્ઞાન નહોતું। તો અહીંયા 10મા અધ્યાયમાં આપણે જાણીએ છીએ કે અર્જુન શા માટે ભગવાનને કહી રહ્યા છે કે મને તમારી વિભૂતિ વિશે કહો। ભગવાન કહે છે કે હું તને મારા ફક્ત મુખ્ય મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ કારણ કે મારું ઐશ્વર્ય અપાર છે।
ઓપ્યુલન્સ, ષડ ઐશ્વર્યથી સંપૂર્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. હે અર્જુન, હું જીવ માત્રના હૃદયમાં સ્થિત પરમાત્મા છું. હું જ સમસ્ત જીવોનો આદિ, મધ્ય તથા અંત છું. જાણે છે પરમાત્મા અને ભગવાન એક જ છે, પણ ઘણા બધા એને અલગ તારવે છે. અને ઘણા લોકો એનો અર્થ પણ ખોટો લે છે. પરમાત્મા, ભગવાન કે છે પરમાત્મા કોણ છે? હું છું. તો ભગવાન અહીંયા હૃદયમાં સ્થિત જીવ માત્ર, જીવ માત્ર એટલે આપણે બધા જ જાણીએ છીએ. જીવ એટલે શું? બધા જ જીવો, કીડીથી લઈને બ્રહ્માજી, બધા જ જીવોમાં ભગવાન બધાના હૃદયમાં સ્થિત પરમાત્મા છે. આપણે જયારે ભગવદ ગીતા સમજી ત્યારે આપણને ખબર પડી કે ભગવાન કોણ છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. અને એ ડિપાર્ટમેન્ટ્સ અને દેવોનું અને કેવી રીતના આપણે એ ભગવાનનું સમર્પણ ભાવે ભક્તિ કરવી જોઈએ. તો પરમાત્માથી ભગવાન કઈ જુદા નથી, ભગવાન પોતે છે. ભગવાન કહે છે કે હૃદયમાં સ્થિત પરમાત્મા હું છું. હું જ સમસ્ત જીવોનો આદિ, મધ્ય તથા અંત છું. ભગવાન શું કહી રહ્યા છે? જીવોના, સમસ્ત જીવોનો આદિ, મધ્ય, અંત છું. તો અહીંયા જે પણ જીવ આવે છે, આપણે બધાને ખબર છે એનું આવન જાવન અને એના કર્મો પ્રમાણે એને શું છે, એને જીવન મળે છે. એની સાથે ભગવાન એના આદિને, મધ્યને અને અંતને પણ જાણે. તો ભગવાન શું કહે છે કે હું જ સમસ્ત જીવોનું આદિ, મધ્ય અને અંત છે. એટલે ભગવાન પાસ્ટ, પ્રેઝન્ટ, ફ્યુચર બધું જ જાણે છે. આદિત્યોમાં હું વિષ્ણુ છું, જ્યોતિઓમાં હું તેજસ્વી સૂર્ય છું, મરુતોમાં હું મરીચી છું અને નક્ષત્રોમાં હું ચંદ્ર છું. આદિત્યો, ભગવાનની આ બધી વિભૂતિઓનું આપણે જો વર્ણન કરવા જઈએ તો એક એક વર્ણ, અને અમુક તો હું કદાચ સ્કીપ પણ કરી જાઉં, યાદ રાખવું. અને એના વિશે આ બધું ભાગવતમમાં આપેલા એક ભાગવતમમાં ભગવાનની આ વિભૂતિઓનું ડિટેલમાં ડિસ્કશન છે. અને એ ડિટેલમાં એટલે આપણને એક ભાગવતમનો શ્લોક એક કલાકનું છે. તો વિચારો એવા ઘણી બધી વિભૂતિઓનો આજે ચર્ચા કરીએ તો ક્યાં સુધી આ અધ્યાય જાય. પણ આપણે થોડું ટચ કરીને તો જરૂર આવશું. મને જ્યાં સુધી જેટલા નામો હું યાદ કરી શકું યા ત્યાં સ્કીપ કરી શકું પ્લીઝ સપોર્ટ. આદિત્યોને 12 આદિત્યો, હે જેવી રીતના આપણે જો આદિત્યો, કેટલા આદિત્ય છે? 12 આદિત્યો છે. આર્યમન, વિવસ્વાન, અનુષ્માન, પૂષા, વરુણ, પગ, ધાતા, વિધાતા, ઇન્દ્ર, વામન, શ્રેષ્ઠા એન્ડ મિત્ર. મેં લખવાની ટ્રાય કરી છે કે હું એક ભૂલી ના જાઉં. તો આદિત્યો આપણે જોયું કે આપણે કોના વંશજ છે? ઋષિ મુનિઓના. તો એ રીતના જ કશ્યપ મુનિના અદિતિ અને દિતિ કરીને એમના પત્ની. અદિતિના પુત્રો કેટલા? તો 12. અને બધાના અલગ કેવાય, જે રીતના આપણે કે ડિપાર્ટમેન્ટ, એવા જે લોકોના કાર્યો એ લોકો શાનું પ્રતિનિધિત્વ કરે છે. તો અહીંયા જોઈએ આપણે કે અહીંયા વિવસ્વાન સૂર્યદેવના અધિષ્ઠા છે. વામનદેવ પોતે સ્વયં ભગવાન. પૂષા અન્નની અંદર પૌષ્ટિકા આપનારા, એમનું એનાથી પૌષ્ટિકતા જે રસ જે અન્નમાં છે એનું આયુષ્ય વધારનાર, એટલે કે એ પ્રતિનિધિત્વ. પગ શરીરના અંગ રૂપે, જેમાં ચેતના અને શરીરના દરેક અંગોનું જે કાર્ય છે એની ચેતના, એની ચેતના, કામ, શુદ્ધિ, કોન્શિયસનેસ, અનકોન્શિયસનેસ, એવરીથિંગ કમ્સ હિયર. ધાતા
સૃષ્ટિ, પર્જન્ય અને વરસાદના પ્રકૃતિ. પછી છે ઇન્દ્રિય, ઇન્દ્ર સોરી, અને વરુણ દેવ જળના પ્રતિનિધિ છે, અને અંશુમાન એ વાયુદેવ છે. મિત્ર, તપસ્યા કરે એવા જે તપસ્યા કરે બ્રાહ્મણોનું રક્ષણ કરવું. તો આ છે આદિત્યોમાં હું વિષ્ણુ છે. તો એ વિષ્ણુ કોણ છે? તો ભગવાન વિષ્ણુ એનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યોતિઓમાં હું તેજસ્વી સૂર્ય છું. હવે સૂર્ય ના હોય તો આપણને બધાને ખબર છે કે અસ્તિત્વ, સૃષ્ટિનું જે અસ્તિત્વ છે એ તેના આધાર પર છે. સૂર્ય ના હોય તો એ શું થાય? સૂર્યનું તેજ એ ક્યાંથી આવે છે? અહીંયા આપણે જોયું અધિષ્ઠા પ્રતિનિધિ વિવસ્વાન છે, અને સૂર્યની આપણે શું કરીએ છીએ? પૂજા. અને અહીંયા ભગવાનનું પ્રતિનિધિત્વ સૂર્ય કરે છે, અને અનંત સમયથી સૂર્ય શું છે? પ્રકાશિત છે. સૂર્યના કારણે જીવન સૃષ્ટિ છે. એટલે અહીંયા ભગવાન કહે છે કે હું તેજસ્વી સૂર્ય છું. મરુતોમાં હું મરીચી છું, અને નક્ષત્રોમાં હું ચંદ્ર છું. મરુતોમાં હું મરીચી ઋષિ છું. તો આપણે જોયું કે જેવી રીતના દીતિ અને અદિતિ. તો દીતિ એ દીતિને દીતિ પણ કોના પત્ની છે? કશ્યપ મુનિની. જેવી રીતના અદિતિના દેવો પુત્ર હતા, એવી રીતના એમને દૈત્ય 49, અને 49 દીતિને ખબર હતી કે એમને કહેવાય કે ઈર્ષા, અને ઈર્ષા હોવાના કારણે કશ્યપ મુનિને કહે છે કે મને છે ને ઇન્દ્રને નો વધ કરવો છે. મને એવું કોઈ તપસ્યા આપો, મને એવું કોઈ વરદાન આપો જેથી કરીને હું એવું કરી શકું. કશ્યપ મુનિ પહેલા તો ના પાડે છે કે ના, આવું કશું થાય નહીં, પણ સ્ત્રી હટના આગળ એમને આપે છે, પણ એ એમના ફેવરમાં નથી હોતું. કે છે કે અગર જો તમે તપસ્યા કરો તો જો એમાં ભંગ થઈ તો એનું ફળ તમને મળશે નહીં. તમારામાંથી કોઈને ખ્યાલ હોય ઇન ડિટેલ તો તમે કહી શકો છો. હરે કૃષ્ણ. તો કશ્યપ મુનિ કહે છે કે અગર જો એની તમારી તપસ્યા ભંગ થઈ તો એ શું થશે? ઇન્દ્રનો ભાઈ થઈને. તો ખૂબ તપસ્યા કરે છે, પણ એક દિવસ એમની તપસ્યા તૂટી જાય છે, અને પછી અને એ વાતનું ઇન્દ્રને નથી ખબર હોતી. તો ઇન્દ્ર શું કરે છે કે ગર્ભની અંદર પ્રવેશ કરે છે, અને ગર્ભની અંદર પ્રવેશ કરીને એ ગર્ભના કેટલા 7 ટુકડા કરે છે, અને 7 ટુકડાના એ સાતના હજી વિભાજન 7 એટલે 7 ગુણ્યા 7 એટલે 49 દૈત્યો. એટલે મરુતો કેટલા છે? 49. એ રીતે. અને આપણે જાણીએ છીએ કે ગાંધારીજીનો પણ આપણને એક્ઝામ્પલ ખબર છે કે કેવી રીતના એમના 100 પુત્રોની કહેવાય ને IVF, જે હમણાં આજની જમાનાની એકદમ પ્રોપર જે ટ્રીટમેન્ટ છે, જે બાળક ના થતું હોય તો દેટ ઇઝ IVF, કે ઉપરથી એ ઇન્જેક્શન આપીને, હોર્મોન્સ આપીને then the woman can conceive. તો આ રીતે 49 એટલે કે 49 ટુકડોમાં અલગ અલગ બાળક જન્મે છે. એમાંથી કોણ છે? મરીચી. ભગવાનની પાસે જાય છે, ઇન્દ્રને રિયલાઇઝ થાય છે, અને ભગવાન પાસે જાય છે તો ભગવાન કહે છે કે તારો શુભ ચિંતક હશે. તો એમાં કોણ? મરુતોમાં કોણ? તો હું મરીચી છું સોરી. અને નક્ષત્રમાં હું ચંદ્ર છું. હવે નક્ષત્ર એટલે નક્ષત્રમાં નક્ષત્રનું પ્રતિનિધિત્વ કોણ કરે છે? ચંદ્ર. અને ચંદ્ર કોણ છે? તો મન. મન શું છે? ચંદ્ર તરીકે છે.
જો આપણે બધા જાણીએ છીએ કે મન આપણું કેવી રીતના કાર્ય કરે છે, મૈત્રી તરીકે અને દુશ્મન તરીકે. મન જ્યાં લાગે ત્યાં આપણે આ મનને આપણે ક્યાં લગાવવાનું છે, વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે જયારે જપ કરતા હોય તો આપણું મન હમણાં પણ આપણું એવું જ છે, મન આપણું અહીંયા છે, પણ આપણા વિચારો ક્યાં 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 મનની સાથે ક્યાં ક્યાં દોડતા હોય ને. આપણે એમ વિચારતા હોય હમણાં કે હું અહીંયા છું, પણ મારું મન ક્યાં છે, બીજી જગ્યાએ. મારું કોન્સન્ટ્રેશન ક્યાં છે. હું કદાચ કાલની તૈયારીમાં વિચારતી હો કે અરે મારે કાલે સવારના ઉઠીને આ કરવાનું છે, મારી છોકરીની એક્ઝામ છે, તો હાઉ આઈ ગોઈંગ ટુ પ્રિપેર માય સેલ્ફ, those things going on. સો વેરી ઇમ્પોર્ટન્ટ કેવી રીતના એને આપણે, એટલે મન એ ચંદ્ર છે અને એની સાથે ભગવાન કહે છે નક્ષત્રોમાં હું ચંદ્ર છું. તો આગળ વધીએ. ઇન ડિટેલ, ઇફ anyone wants to add, they can add. તમને એવું લાગતું હોય કે અહીંયા મારે આ એડ કરવાનું છે તો પણ તમે એડ કરી શકો છો, કે આ મારા પોઈન્ટ એવું લાગતું હોય, યુ વોન્ટ ટુ એડ, યુ કેન એડ ઇટ. વેદોમાં હું સામવેદ છું, દેવોમાં સ્વર્ગનો રાજા ઇન્દ્ર છું, ઇન્દ્રિયોમાં હું મન છું, તથા સમસ્ત જીવોમાં રહેલી પ્રાણ શક્તિ હું જ છું. તો આગળ જઈએ તો આપણે જોઈએ કે સામવેદ, વેદોમાં 4 વેદો છે. કયા કયા 4 વેદો છે? હરે કૃષ્ણ. સામવેદ, ઋગ્વેદ, અથર્વવેદ અને અજુર્વેદ. હરિ બોલ. તો બાબા, તો સામવેદમાં ભગવાનની સ્તુતિઓ છે અને ખૂબ જ ભગવાનના ગુણગાન ગાયા છે, અને ભગવાન એને ખૂબ જ પ્રિય છે. એટલે ભગવાન કહે છે વેદોમાં હું સામવેદ છું. દેવોમાં સ્વર્ગનો રાજા ઇન્દ્ર છે. દેવોમાં સ્વર્ગનો રાજા ઇન્દ્ર. ઇન્દ્રની શું છે રિસ્પોન્સિબિલિટી, હે ને? એની દરેક રિસ્પોન્સિબિલિટીઓ શું છે? હી હેઝ ટુ ટેક કેર ઓફ જે દેવોનું, દેવતાઓનું જે કે લીડર. તો ભગવાન કહે છે એ હું છું. ઇન્દ્રનું એક સ્ટેટસ છે, ઇટ ઇઝ બદલાયા કરે. એકનો એક ઇન્દ્ર એની એ લાયકાત, એની ગુણો પ્રમાણે એને એ સ્ટેટસ મળ્યું છે. એને એની સ્ટેટસ એનું બદલાયા કરે, કોઈ પણ એની જગામાં આવી શકે છે. ઇટ્સ નોટ લાઈક દેટ કે ખાલી ઇન્દ્ર એક છે, બ્રહ્મા એક છે. સૃષ્ટિ કરતા આપણે બ્રહ્માંડ, આપણે બધું જ એનું લેવલ 1 માં પણ આપણે જોઈએ કે એવા અનેકો બ્રહ્માંડો છે ને, એમાં ઇન્દ્રે અને એવા અલગ અલગ ડિપાર્ટમેન્ટના પ્રમાણે ઇન્દ્રને પણ એક સ્ટેટસ આપવામાં આવે છે કે એનું કામ શું છે. તો એ રીતે ભગવાન કહે છે કે સ્વર્ગનો રાજા ઇન્દ્ર હું છું, ઇન્દ્રિયોમાં હું મન છું, તથા સમસ્ત જીવમાં રહેલી પ્રાણ શક્તિ હું છે. હવે હમણાં ઇન્દ્રિયોમાં મન એક 5 સેન્સીસ ની ઉપર શું છે? મન છે. આપણે જાણીએ છીએ ને કે જયારે લેવલ 1 માં જોઈએ કે લેવલ 1 માં પણ આપણે થોડું ઘણું તો જાણતા છીએ કે કેવી રીતના 5 સેન્સીસ ને કંટ્રોલ કરવું, હાઉ ટુ કલ્ટિવેટ. આજે 5 સેન્સીસ જે આપણી ઇન્દ્રિયો ને કંટ્રોલ કરવું અને આપણને ભગવાનની સતત મનન અને ચિંતનમાં લગાવવું. મન ક્યાંનું ક્યાં જાય, હે ને? અર્જુને પણ કીધું છે કે વાયુને હું કંટ્રોલ કરી શકું, પણ મનને કંટ્રોલ કરી શકતો નથી. એટલે ભગવાન કહે છે કે ઇન્દ્રિયોમાં હું મન છું. જો મન ભગવાનમાં લાગી જાય, ભગવાનના જપમાં લાગી જાય તો કેટલું સરળ અને સહજ છે. ક્યારેક આપણે જપ કરતા હોઈએ છીએ તો આપણે જપમાં મન લગાવવું જરૂરી છે. મન કેવી રીતના? તો અટેન્ટિવ ચાન્ટિંગ કરવું જરૂરી છે. અટેન્ટિવ ચાન્ટિંગ કેવી રીતના થાય? તો પ્રેક્ટિસમાં. એવી રીતના જ ભગવાન પણ અર્જુને કહે છે ને કે પ્રેક્ટિસ કરો તો આપોઆપ એ મન કાબુમાં આવશે. તો ભગવાન અહીંયા કહે છે કે ઇન્દ્રિયોમાં હું મન છું, તથા સમસ્ત જીવોમાં રહેલી પ્રાણ શક્તિ હું છું. ચેતના, આ ચેતના શું છે? જ્યાં સુધી આપણે જોયું કે આપણે કોણ છે? આપણે આત્મા છે. આ શરીર શું છે આપણા માટે?
આપણે એક્ઝામ્પલ જોયું હતું કાર. જ્યાં કારમાં ડ્રાઈવર બેસે તો એ ચાલી શકે, એ જ રીતે આ શરીરમાં જે પ્રાણ શક્તિ ચેતના કોણ છે? ભગવાન છે. તો ભગવાનને અનુભવ કરવાના કેટલા કેટલા આપણે એમ પૂછીએ કે કોઈ આપણે પૂછે ભગવાન ક્યાં છે, તો ભગવાન બધી જગ્યાએ અહીંયા કહે છે કે સામવેદમાં છે, સ્વર્ગનો રાજા ઇન્દ્ર છે, ઇન્દ્રિયોમાં મન છે. તો ક્યાં જવાની જરૂર છે? આપણામાં જ આપણે ભગવાનને અનુભવ કરી શકીએ છીએ. અનુભૂતિ મન. આ મનને આપણે કેવી રીતના નેગેટિવ પોઝિટિવ થોટ્સમાં, ભગવાન કહે છે પરમાત્મા તરીકે તમારા હૃદયમાં જે આપણા મનમાં કેટલા બધા ક્વેશ્ચન આવતા હોય, આપણા જીવનમાં કેટલી બધી પરિસ્થિતિઓ આવતા હોય, અને આપણે ક્યારેક એ પરિસ્થિતિમાં ક્યારેક આપણે મૂંઝવાતા હોય તો અંદરથી આપણને કોણ અવાજ આપે છે? એ કોણ છે? તો પરમાત્મા. આપણે 13મા અધ્યાયમાં જોયું ને, ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ, શરીરના જ્ઞાતા. આપણા સિવાયનું કોણ જાણે છે? આપણા કર્મોને સાક્ષી તરીકે કોણ જોઈ રહ્યું છે? તો પરમાત્મા. ખૂબ જ એ દ્વારા આપણે જાણી શકીએ કે ભગવાનને આપણે કેવી રીતના અનુભવી શકીએ. તો સમસ્ત જીવોમાં રહેલી પ્રાણ શક્તિ એટલે ચેતના. આપણે કઈ વાગી જાય તો તરત જ આપણું રિએક્શન આવે ને, આપણે જોઈએ એ શું છે? એ ચેતના છે. જળ પદાર્થને કોઈ ચેતના, કઈ પણ થઈ જાય એનું કોઈ ચેતના, એટલે બધા જીવોમાં, ભગવાન એટલે જ કહે છે જીવોમાં રહેલી પ્રાણ શક્તિ. એટલે આની સાથે પણ આપણે જોઈ શકીએ કે જીવ દયા આપણા માટે ખૂબ જરૂરી છે. આપણે બહુ ક્યારેક આપણે કોઈ વ્યક્તિ કોઈ એવા વાતાવરણમાં આપણે હમણાં છીએ કે આપણે કોઈના ઇમોશન્સને સમજી નથી શકતા, કે એવી આપણામાં હૃદયમાં એવી કઠોરતા કે આવી ગઈ છે કે આપણને એવું લાગે કે એ સામેવાળી વ્યક્તિ ફક્ત દેખાવા પૂરતું આપણી સાથે આવું એક રિલેશનશીપ કે કંઈ પણ બાંધી રહ્યું છે, કે એની કોઈ કહેવાય ને કોઈ એની સ્વાર્થ વૃત્તિ હશે, જેથી કરીને મારી સાથે આવું સારું કોઈ સાચે પણ આપણી સાથે એવું સારું વર્તન કરતું હશે ને, તો આપણને ડાઉટ જશે. તો વેરી ઇમ્પોર્ટન્ટ. સો આગળ જોઈએ તો આપણી એ ચેતના શુદ્ધ હોવી, અને ચેતનાને કેવી રીતના આપણે વિકસાવી. કળિયુગમાં તો ખૂબ જ સરળ અને સહજ માર્ગ છે આપણી ચેતનાને શુદ્ધ કરવાનું. એક જ રસ્તો છે, જે છે હરિનામ કીર્તન, ભગવાનની લીલાનું શ્રવણ. હું સર્વ રુદ્રોમાં શિવજી છું, યક્ષો અને રાક્ષસોમાં ધનપતિ કુબેર છું, વસુઓમાં હું અગ્નિ છું, અને બધા પર્વતોમાં મેરુ હું જ છું. રુદ્રો. હવે રુદ્રો એટલે રુદ્રો, કેટલા રુદ્રો છે આપણી પાસે? કેટલા છે રુદ્ર? અહીંયા 11 રુદ્રો. તો મારી પાસે છે નામ, મારી પાસે પૂરા નામ વિલ જસ્ટ, મને એટલો ટાઈમ મળ્યો, આઈ વિલ definitely tell you some of them. કપાલી, પિંગલ, ભીમા, શિવજી, અરિબુદ્ધના, એવા અલગ અલગ નામો છે રુદ્રોનું. પણ હવે આપણે આમ કહીએ કે શિવજી, ભગવાને કીધું કે સર્વ રુદ્રોમાં શિવજી છે, એટલે હવે અહીંયા એ છે કે આપણે કહેતા હોય છે, બધા કહેતા હોય છે કે ઇસ્કોન વાળા શિવજીને માનતા નથી. એવું નથી. ભગવાન અહીંયા શું કહે છે કે રુદ્રોમાં શિવજી છે. ભગવાન પોતે શું છે? પોતે કોણ છે? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. આપણે બધા જ જાણીએ છીએ કે કૃષ્ણની પૂજામાં શિવજી આવે છે, અને શિવજી વૈષ્ણવમાં મહાન વૈષ્ણવ છે, જે ભગવાનના નામ સ્મરણ ધ્યાન બધું કરતા હોય છે. તો ભગવાન અહીંયા કહે છે કે વૈષ્ણવમાં મહાન શિવજી ભગવાન પોતે છે. ભગવાન યક્ષો અને રાક્ષસોના ધનપતિ કુબેર છે. હવે કુબેર તો બધાને જ ખબર છે. કુબેર કોણ છે? તો કુબેર એ શું?
કુબેર કોના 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 પુત્ર છે, કોઈને ખ્યાલ છે? હરે કૃષ્ણ. મારો અવાજ આવી રહ્યો છે? સર્વ રુદ્રોમાં શિવજી શું, યક્ષો અને રાક્ષસોમાં ધનપતિ કુબેર છું. કુબેર કોનું છે? વિશ્વતમ નામના ઋષિના પુત્ર તરીકે કુબેરનો જન્મ થાય છે. અને એ એ રાવણના પણ ભાઈ થાય, બટ દેટ ઇઝ ઇનડાયરેક્ટલી એમના જે માતા હતા એમના પિતાના બે કહેવાય ને કે કુંભકર્ણ અને એમાંથી એક કુબેર પણ છે એમના રાવણ પાસેથી જે પુષ્પક વિમાન હતું, ને કુબેર પાસે જે પુષ્પક વિમાન હતું એ રાવણે લઈ લીધું હતું. વસુઓમાં હું અગ્નિ છું અને બધા પર્વતોમાં મેરુ છું. હવે 8 વસુઓમાં ભીષ્મદેવ આવે છે, 8માં વસુદેવ. દક્ષ પ્રજાપતિના વસુઓમાં હું અગ્નિ છું અને બધા પર્વતોમાં મેરુ છું. વસુઓમાં વસુ એટલે કે એમાં ભીષ્મ પિતા પણ આવે છે, અને ભીષ્મ પિતાનો કેવી રીતના જન્મ થયો એ પણ આપણે જાણીએ છીએ. વશિષ્ઠ ઋષિની ગાય હતી, એમાંની જે વસુઓ હતા એમાંના એક પ્રભાસ કરીને વસુઓની એ વસુના પત્નીને એક ગાય ગમી જાય છે. તે કરે એ લોકો શું કરે છે, એને ચોરી જાય છે, અને ચોરી જાય છે તો એમને વશિષ્ઠ ઋષિ એમને ધ્યાનમાં જોઈ લે છે કે કોણે ચોરી કરી છે. કોઈ કહેતું નથી કે અમે લઈ ગયા છે કે અમે ચોરી કરી છે, અને પછી એમને શ્રાપ આપે છે, અને શ્રાપમાં જે પ્રભાસ જે ઋષિ છે એ ભીષ્મ પિતા છે. એ ભીષ્મ પિતા અને બાકી બધા 7 જણને કહેવામાં આવે છે કે તમારું જેમ જન્મ થશે એમ તમારું મૃત્યુ થશે, તમારો ઉદ્ધાર થશે, પણ સૌથી વધારે કોને રહેવું પડશે? પ્રભાસે જે ચોરીમાં જેને મોટું એ ભગવાનની લીલા હતી, એમાં એમને 8મા વસુ તરીકે ભીષ્મજી આવે છે. હવે આપણે અહીંયા જોઈએ એ વસ્તુઓમાં અગ્નિ જે છે એ ભગવાનને રિપ્રેઝેન્ટ કરે છે. બધા પર્વતોમાં મેરુ હું જ છું. તો મેરુ પર્વતનું અહીંયા ખૂબ જ સરસ સ્પેશિયલ અને એક ક્વોલિટી કે એ સીધું સડમ કેટલો ઊંચા છે, તો એમની લાખ યોજનની હાઈટ પ્રમાણે, તો એમની 12 લાખ કિલોમીટરની હાઈટ છે, અને સોનાનો બનેલો છે એવું વેદોમાં અને શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે. અને જે આપણે મણકો કરીએ છીએ, જ્યારે આપણે જપમાળા કરીએ તો સુમેરુ મણકાનો એને મેરુ પર્વત સાથે સરખાવવામાં આવ્યું છે. બીકોઝ એ મેરુ પર્વતને ક્યાં આપણે એને જ્યારે સમુદ્ર મંથન થયું હતું ત્યારે મેરુ પર્વત જ હતા, અને મેરુ પર્વતના નીચે કૂર્મા અવતારમાં ભગવાન પોતે આવે છે ને, અને એ ભગવાન મેરુ પર્વત કારણ કે વાસુકી તરીકે, અને એ મેરુ પર્વત અને તેમાંથી બધી જ ઉત્પત્તિઓ આવી, એ આપણે આગળ જેમ વધશું એમ જાણશું. તો અહીંયા બધા પર્વતોમાં ભગવાન કે છે મેરુ પર્વત હું છું. કે અર્જુન, પુરોહિતોમાં હું બૃહસ્પતિ છું, સેના નાયકોમાં હું કાર્તિકેય છું, અને જળાશયોમાં હું સમુદ્ર છું. પુરોહિતોમાં હું બૃહસ્પતિ છું. બૃહસ્પતિ કોણ છે? દેવોના ગુરુ છે, અને એ દેવોને બધાને માર્ગદર્શન આપે કેવી રીતના હાઉ ટુ હેન્ડલ વોટ. ગુરુ શું કરે? માર્ગદર્શન આપે.
અને એ જ રીતે ભગવાન કહે છે અહીંયા પુરોહિતોમાં હું બૃહસ્પતિ છું, સેના નાયકોમાં હું કાર્તિકેય છું. જ્યારે પણ દેવો સાથે કોઈ પણ યુદ્ધ લડવા માટે કંઈ પણ એમને રિપ્રેઝેન્ટ કરવા માટે જવાનું હોય તો એ સેનાપતિ તરીકે કાર્તિકેય. તો એ કોનું સ્વરૂપ છે, કોને રિપ્રેઝેન્ટ કરે છે? ભગવાન કાર્તિકેય. અને જળાશયોમાં હું સમુદ્ર છું. હવે સમુદ્ર એટલો વિશાળ, એટલું કે આપણે ફક્ત સમુદ્રની તળેટી એવા એમાં જે રસાયણો જે છે એ એટલા અમૂલ્યો છે. ભગવાન પોતે એમાં વાસ કરે છે. તો એને જાણવું, એને માપવું આજની તારીખમાં પણ કહેવાય કે વૈજ્ઞાનિકો એટલા અંદર, એટલી ડીપમાં પણ નથી પહોંચી શક્યા. વોટ હું રિપ્રેઝેન્ટ સમુદ્ર. ભગવાન કે છે જળાશયમાં હું સમુદ્ર છું. હવે આપણે આગળ વધીએ. હું મહર્ષિઓમાં ભૃગુ છું, વાણીમાં દિવ્ય ઓમકાર છું, સર્વ યોગ્યોમાં પવિત્ર નામનો જપ છું અને સર્વ સ્થાવરોમાં હિમાલય છું. હું મહર્ષિઓમાં ભૃગુ છું. હવે ભૃગુની ખૂબ સરસ અહીંયા ભૃગુ ઋષિ કોણ છે? કોઈને ખ્યાલ છે? ભૃગુ ઋષિ મહાન જ્યોતિષાચાર્ય છે ગયા. હા, બ્રહ્માજીના પુત્ર. હવે અહીંયા મહર્ષિઓમાં ભૃગુ છું. મહર્ષિ એટલે કે મહર્ષિ બધાને ખબર છે, ઋષિ મુનિ. ભૃગુ ઋષિનું છે દેવતાઓને જયારે કન્ફ્યુઝન થાય છે, એ લોકો કહે છે કે આ બ્રહ્મા વિષ્ણુ મહેશ માંથી કોણ દેવતા છે, કોણ ભગવાન છે? એમના વચ્ચે વાતચીત થાય છે. એ કેવું છે, બ્રહ્મા વિષ્ણુ મહેશ, હવે આપણે કેવી રીતના જાણવું ભગવાન કોણ છે? તો એ લોકો ભૃગુ ઋષિને બોલાવે છે. તો ભૃગુ ઋષિ જાય છે બ્રહ્માજી પાસે. તો બ્રહ્માજી ના પુત્ર તો એમને નમન નથી કરતા અને બ્રહ્માજીને ગુસ્સો આવી જાય છે. તો ભૃગુ મહારાજ કહે છે કે જેને ગુસ્સો આવે, આટલી ક્રોધ ભરાયા, તો આ તો ભગવાન ના હોઈ શકે. અને પછી જાય છે શિવજી પાસે. તો શિવજીને પણ ગમે તેવું ઉશ્કેરે છે, ગમે તેવું બોલવું કે આ શું કરો છો, આખો દિવસ હિમાલયમાં બેસી રહો છો અને ગળામાં સાપ લટકાવેલો છે ને આમ ગમે તેવું, એટલે નોટ એક્ઝેક્ટ વર્ડ, આઈ ડોન્ટ નો, બટ દેન એમને ઉશ્કેરે છે. તો શિવજી પણ ક્રોધિત થઈ જાય છે. પછી જાય છે ભગવાન પાસે નીચે સમુદ્રમાં, અને ત્યાં જઈને પગ છાતી પર ભગવાનને મારે છે. ભગવાન કશું જ બોલતા નથી, કશું રિએક્શન. ઉલટું ભગવાન ભૃગુ ઋષિને પૂછે કે તમને કશું થયું તો નહીં, તમારા પગને કશું થયું તો નહીં? કે મારી છાતી એટલી કઠણ છે, એટલી સખ્ત છે કે તમારા પગમાં જરૂર કઈ વાગ્યું હશે. અને પોતાનું આસન ભૃગુ ઋષિને ઓફર કરે છે. એ જ્યારે પછી ભૃગુ ઋષિ ભગવાન પણ જાણે છે ને કે કેમ આવ્યા છે, અને એના માટે ભૃગુ ઋષિ કહે છે કે આમ તમે જ સર્વોપરી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. કારણ કે અહેતુકી સેવા ભગવાન ક્યારે પણ પોતાના ભક્તોને કે પોતાના જે પણ એમના માટે જે પણ એમની અહેતુકી સેવા કરવા વાળા ભક્તોની ક્યારે પણ કહેવાય કે નિરાશ ને એમના માટે હંમેશા એમની સેવામાં તત્પર. એટલે તરત જ ભૃગુ ઋષિ આવે છે એટલે એમનું સ્વાગત કરે છે. એમણે જે કર્યું એમણે કોઈ ક્રોધ કે એમણે કોઈ રિએક્શન કર્યું ના. એટલે ભૃગુ મહારાજ
કે એટલે ભગવાન અહીંયા કહે છે કે મહર્ષિઓમાં ભૃગુ હું છું. ભગવાનને ક્રોધ નથી આવતો. એટલે ભગવાનની આ કોણ આ રિપ્રેઝન્ટ કોણ ભૃગુ મહારાજ રિપ્રેઝન્ટ કરે છે ઋષિને. દિવ્ય ઓમકાર હું છું. દિવ્ય ઓમકાર, વાણીમાં દિવ્ય ઓમકાર છે. વેદોનું જ્ઞાન, વેદો ભગવાનમાંથી ઉત્પન્ન થયા છે. એટલે ભગવાન કહે છે કે વેદોમાં હું ઓમકાર છું. આપણને બધા કોઈ પૂછે કે ભગવાનનું નામ તો આપ્યું નથી ક્યાં પણ વેદો ભગવાન આ છે, પણ ભગવાન પોતે અહીંયા કહે છે કે ઓમકાર હું છું. મારા જે પણ શ્લોકો છે જે પણ છે એમાં શરૂઆત જ ઓમ થી થતી હોય છે ને. તો ભગવાન અહીંયા કહે છે કે ઓમ એટલે જ હું, એટલે ઓમકાર છું. સર્વ યજ્ઞોમાં પવિત્ર નામનો જપ હું છું. આપણને અલગ અલગ યુગમાં અલગ અલગ યજ્ઞો કરવા કીધું છે. યજ્ઞો કળિયુગમાં શું છે તો આપણા માટે સરળ અને સહજ શું છે? ભગવાનના પવિત્ર નામનો જપ. અને સર્વ સ્થાવરોમાં હિમાલય છે. હિમાલય શું છે? બધા જ મોટો અને મહાન વિશાળ ભગવાન કહે છે કે શું છે? ભગવાન કે સ્થાવરોમાં હું હિમાલય છે. હવે અહીંયા સર્વ યોગોમાં પવિત્ર નામનો જપમાં આપણે જયારે જપ યજ્ઞ કહીએ તો યજ્ઞ એટલે શું? ભગવાનના પ્રીતિ અર્થે કરેલું કાર્ય. અને ભગવાનના પ્રીતિ અર્થે કરેલું કાર્ય એટલે કે અહેતુકી સેવા. હમણાં હવે આપણા માટે આપણે બધા લેવલમાં જાણી ચૂક્યા, સમજી ગયા છે અને જાણીએ છીએ કે યજ્ઞ કેવો હોય હે ને. યજ્ઞમાં કેવી સામગ્રી જોઈએ, કેવા બ્રાહ્મણો જોઈએ હે ને, કે એવી આપણી શું કહેવાય કેપેસિટી જોઈએ. યજ્ઞ કેવી રીતના કરવું એની માટેની શુદ્ધ સામગ્રી મળવી. અને એ શુદ્ધ સામગ્રીમાં પણ મળ્યા પછી પણ બ્રાહ્મણો એવા મળવા જેણે આપણે જોયું ને બ્રાહ્મણની ક્વોલિટી શું છે? બ્રહ્મચર્ય, પવિત્રતા, સરળતા અને એમણે એ જ્ઞાનને આત્મસાત કરેલું હોય એવા બ્રાહ્મણો. આજની તારીખમાં એ મળવું અને એની એ યજ્ઞની જે ફળ અને એને આત્મસાત કરવું ઇટ્સ નોટ પોસિબલ. એટલે ભગવાન અહીંયા કહે છે આજના યુગમાં જે પોસિબલ અને સરળ અને સહજ છે એ પવિત્ર નામનો જપ છે. આગળ વધીએ. હું સર્વ વૃક્ષોમાં અશ્વત્થનું વૃક્ષ છું અને હું જ દેવર્ષિઓમાં નારદ છું. હું ગંધર્વોમાં ચિત્રરથ છું અને સિદ્ધ પુરુષોમાં હું જ કપિલ મુનિ છું. સર્વ વૃક્ષોમાં અશ્વત્થ વડ જે આપણે વૃક્ષ છે જેની આપણે પૂજા કરીએ છીએ. શા માટે? તો એ એવા એટલું વિશાળ છે કે બધાને આશ્ચર્ય આપે છે. આશ્ચર્ય આપે એ આશરો આપે એવું એ મોટું મહાકાય વૃક્ષ કોણ છે? તો એ વૃક્ષોમાં અશ્વત્થ વૃક્ષ ભગવાનને રિપ્રેઝન્ટ કરે છે. હું જ દેવર્ષિઓમાં નારદ છું. નારદ મુનિ જે છે એ કોણ છે? મહા આદિ ગુરુ છે. એ જ્યાં જોઈએ ત્યાં જઈ શકે. જ્યાં સમગ્ર બ્રહ્માંડમાં ક્યાં પણ એમને જવું હોય he can travel એક જ ક્ષણમાં. અને એ ગુરુ છે. ગુરુ કોના છે? તો વ્યાસદેવના, પ્રહલાદ મહારાજના, ધ્રુવ મહારાજના. એમને માર્ગદર્શન આપ્યું. માર્ગદર્શન એમને એવી આપણે લેવલ 1 માં જે કથા જે દ્રષ્ટાંતો જોવા એમાં વાલ્મીકીજીને પણ એમને શું કર્યું? એક ગુરુ તરીકે શું મંત્ર આપ્યો કે તારાથી રામ નથી બોલાતું તો મરા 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 બોલ. તો દેવર્ષિ આપણે આજની તારીખમાં નારદ મુનિ એટલે કે બોલિવૂડમાં આપણે જોઈએ એમની શું એ અહીંયાનું એ મહાન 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 ગુરુ છે જેમને એક દિવ્ય દેહ કે wherever he wants to go he can approach anyone anytime. એમની એ
ભાગવતમમાં પણ એમણે ભગવાનની જે સ્તુતિ અને ભગવાનની જે સેવાઓ કરી એમનું એ ડિટેલમાં વી કેન ડિસ્કસ. એમના માટે તો એક સરળ એટલો સરસ એમનું એમને જાણવું, એમની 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 એ પોઝિશનને સમજવું ખૂબ જરૂરી છે. આજની તારીખમાં વી ડોન્ટ અન્ડરસ્ટેન્ડ. જ્યાં સુધી આપણે આ ભગવદ્ ગીતાને જાણીએ ત્યાં સુધી આપણને આપણા જ શાસ્ત્રોનું જ્ઞાન, આપણે અજ્ઞાનતામાં હોવાથી આપણે તો એ જ જાણતા હતા કે આ એમનું આ કામ છે. જ્યારે કૃષ્ણ ભગવાનનો જન્મ થવાનો હતો ત્યારે એક લીલા ખૂબ પ્રચલિત છે, જ્યાં નારદ મુનિ આવે છે અને કંસને કહે છે કે આ બધા જે એમની લીલાનો એક પાર્ટ છે કે જ્યાં સાત બાળકોને કહે છે કે હું 44 આત્મજ પુત્ર છે ને, આઠમા પુત્રને હું મારીશ, આ સાતને તો આમ જ જવા દઈશ. પણ જ્યાં સુધી એમાં પણ કંસને શું કહે છે કે ના ના એવું નહીં કરતો, આમ તારે કરવું જ પડશે. કારણ કે આના તને થોડી ખબર છે કે કયો પુત્ર કયો આઠમો જ હોઈ શકે, બીજો પણ હોઈ શકે, ત્રીજો પણ હોઈ શકે, ચોથો પણ હોઈ શકે. તો એનું કારણ હતું, એનું કારણ કે એ કંસ એ પોતાની પાપ વૃત્તિ વધારે તો કૃષ્ણ ભગવાન જલ્દી આવે અને ભગવાનની લીલાઓ અને લીલાઓ આવીને કરે. એ માટે નારદ મુનિ કંસને ઉશ્કેરે છે અને એ લીલાઓ છે, ભગવાનની લીલાઓ છે જેથી કરીને આ થઈ રહ્યું છે. અને એનું કારણ દરેક આપણે ખબર છે, બધાને પણ આપણે બધા જાણીએ છીએ કે કઈ પણ અહીંયા જે પણ અસ્તિત્વમાં છે આપણું પણ, આપણે જે કર્મ કરીએ છીએ જે પણ છે એનું કઈ કારણ છે, કારણ વગર કઈ જ નથી. અને એ એટલા માટે જ અહીંયા કહેવાનું તાત્પર્ય છે કે નારદજી ગુરુ છે, આપણા માર્ગદર્શન અહીંયા શીલા પ્રભુપાદનું ખૂબ સરસ દ્રષ્ટાંત યાદ આવે છે કે એ લોકો કીર્તન કરતા હતા. કીર્તન એટલું કીર્તન હતું, દિવ્ય કીર્તન હતું કે શીલા પ્રભુપાદ કહે છે કે ત્યાં આસન મૂકી દો, તો બધા આસન મૂકી દો અહીંયા ખાલી એમને, અને કીર્તન ચાલુ રાખો અને એકદમ સરસ એ લોકોનું કીર્તન ચાલુ છે. તો બીજા દિવસે બધાને ક્યુરિયોસિટી થાય છે, બધા જે ડિવોટી છે બધાની ક્યુરિયોસિટી કે કેમ તમે એક આસન રખાવો, કેમ આસન રખાવો. એટલું દિવ્ય આપણા ગુરુ શીલા પ્રભુપાદ આચાર્ય આપણા એમણે કીધું કે નારદ મુનિ he comes to listen કીર્તન, જ્યાં ભગવાનના નામનું કીર્તન જપ થાય ત્યાં પોતે આવે. એટલે જ્યાં આપણને એવું લાગે ને કે આપણે તો ફક્ત અહીંયા બોલી રહ્યા છે, આપણે ભગવાનના નામનું સ્મરણ કે કીર્તન કરવું છે, પણ he can come anywhere. જ્યાં ભગવાનનું નામ છે ત્યાં એ પોતે આવે. એટલે ભાગવતમમાં પણ કે ભાગવતમમાં સાક્ષાત આપણે કહીએ કે ભાગવતમનો એક શબ્દ, ભગવદ્ ગીતાના પણ એક શબ્દ ને જો આપણે આત્મસાત કરીએ તો આપણે એનો અનુભવ કરી શકીએ. અહીંયા આપણે એ જ વિભૂતિઓના વિશે, ભગવાનની વિભૂતિઓના વિશે આપણે ચર્ચા કરી રહ્યા છે. ભગવાનની લીલાઓ એ શા માટે, હવે આગળ છેલ્લે ભગવાન કે છે અને આપણે આગળ વધીએ તો અહીંયા સિદ્ધ પુરુષોમાં હું જ કપિલ મુનિ છું. કંદર્પ મુનિ જે દેવહૂતિ એમના પત્ની પ્રજાપતિ ખૂબ એમનો જન્મ અને એમનું જે જીવન સંપૂર્ણપણે ભગવાન માટેનું. તો જ્યારે બ્રહ્માજી એમને કહે છે કે તારે પ્રજોપતિ માટે લગ્ન કરવા પડશે, ને એ લગ્ન કરે છે. અને એ લગ્ન કરવાની પહેલા ભગવાનને પ્રાર્થના કરે છે કે તમને એવું લાગતું હોય તો યુ જસ્ટ બ્લેસ મી વિથ ધેટ. અને ભગવાન દેવહૂતિજી ને એમની એટલી તપશ્ચર્યા હોય છે જેથી કરીને ભગવાન કહે છે કે હું તમારા પુત્ર સ્વરૂપે
આવીશ ને કપિલ મુનિ તરીકે આવે છે. અને સિદ્ધ પુરુષોમાં હું જ કપિલ મુનિ છું, તો ભગવાન કે છે સિદ્ધ પુરુષોમાં પોતે ભગવાન સાક્ષાત કપિલ મુનિના રૂપમાં આવે છે. ખૂબ ઇન ડિટેલ છે. અહીંયા મેં આગળ વધી અશ્વમાં મને ઉચ્ચ શ્રવા જાણ કે અમૃત માટે થયેલા સમુદ્ર મંથન વખતે ઉત્પન્ન થયો હતો. હે ને ગજરાજોમાં હું ઐરાવત છું અને મનુષ્યોમાં હું રાજા છું. અશ્વમાં મને ઉચ્ચ શ્રવા એટલે કે જયારે સમુદ્ર મંથન થાય તો સુરભી ગાય, ઐરાવત, પછી ઉચ્છર્વા જે ઘોડો હતો એ અશ્વ, એને પાંખ હતી, એ બધા એમાંથી બહાર આવે. તો ભગવાન કહે છે કે ઘોડામાં ઉચ્છર્વા નામનો અશ્વ એ મને રિપ્રેઝન્ટ કરે છે. તો અમૃત માટે થયેલા સમુદ્ર મંથન વખતે ઉત્પન્ન થયો છે. અહીંયા પણ ખૂબ સરસ લીલા છે ભગવાનની, જે રીતના આપણે કહીએ મેરુ પર્વત, પછી વાસુકી ને પછી બધા જ એક પછી એક આવે છે ને, એ બધા ભગવાનને રિપ્રેઝન્ટ કરે છે. કૃષ્ણ અવતારમાં કેટલું ભગવાન જે મેરુ પર્વતનો ભાર ઉઠાવે છે, ઇટ રિપ્રેઝન્ટ કૃષ્ણ. અને કૃષ્ણ દરેક જે એમાં જોડાયેલા વાસુકીજી અને બધા જ એ મંથન થઈ રહ્યું છે, એમાંથી જે ઝેર નીકળ્યું એને કોને પાન કરવા કહે છે? શિવજીને. અને શિવજી કંઠમાં લઈ લે છે. શા માટે? તો હી વોન્ટ્સ ટુ ગ્લોરીફાય શિવજી. એ પોતાના ભક્તને ગ્લોરીફાય કરવા માટે. આજે પણ આપણે સમુદ્ર મંથન વિશે વિચારો તો આપણને શિવજી યાદ આવે. અને શિવજી યાદ આવે કારણ કે એમણે ઝેરનું પાન કર્યું હતું. એમણે નીલકંઠ કરીને આપણે યાદ કરીએ છીએ. પણ વાય હી ડીડ ધેટ? હી વોન્ટ્સ ટુ ગ્લોરીફાય શિવજી. એમના પોતાના ભક્તને ગ્લોરીફાય કરવા માટે ભગવાન અહીંયા મોહિની રૂપ લે છે. ઘણું એ વખતે કેટલું બધું હતું. અને દરેક વખતે ભગવાન ઇઝ અ રિપ્રેઝેન્ટેટિવ. તો અહીંયા ગજરાજોમાં હું ઐરાવત છું. હવે કેટલી સૂણ સાથે અને ઐરાવત, ભગવાન ઐરાવતનું પણ રિપ્રેઝેન્ટ કરે છે. મનુષ્યોમાં હું રાજા છું. રાજા કોણ? એ પોતાની પ્રજાની સુખ માટે પોતાનું જીવન સમર્પિત કરે છે. તો ભગવાન કહે છે મનુષ્યોમાં હું રાજા છું. હું શસ્ત્રોમાં વ્રજ છું અને ગાયોમાં હું સુરભી છું. પ્રજોપતિના કારણોમાં હું પ્રેમનો દેવ કામદેવ છું તથા સર્પોમાં હું વાસુકી છું. તો હું શસ્ત્રોમાં વ્રજ છું. વ્રજ એક એવું શસ્ત્ર, એ કોના હાડકાથી બનેલું છે? શસ્ત્ર વ્રજ વાળું દધીચી ઋષિના. ખૂબ ખૂબ આભાર માતાજી. આપણે પણ એના વિશે પણ આપણે બધા જાણીએ છીએ કે કેવી રીતના દધીચી મુનિ એ વ્રજનું ખાલી કરે. હા, દધીચી રુચિના હાડકામાંથી કોનું વધ કરવા માટે? વૃત્તાસુરનું વધ કરવા માટે. ચિત્રકેતુ નામના જે છે એ વૃત્તાસુર રાક્ષસ બને છે ને એનું નિકંદન કરવા વ્રજ શસ્ત્રનો ઉપયોગ થાય છે. તો અહીંયા ભગવાન કહે છે કે હું શસ્ત્રોમાં વ્રજ છું અને ગાયોમાં હું સુરભી છું. જે સુરભી ગાય, આપણા અહીંયા ગાયની એક લિમિટ છે, પણ સુરભી ગાયનું તો અમૃત રૂપી જે દૂધ છે એ સદંતર નિરંતર અનસ્ટોપેબલ છે. પ્રજોપતિના કારણોમાં હું પ્રેમનો દેવ કામદેવ છું. પ્રજોપતિના કારણોમાં હું પ્રેમનો દેવ કામદેવ છું. એટલે કે જે
વૈદિક શાસ્ત્રો પ્રમાણે જે પતિ પત્ની છે, જે એ માળખામાં એમાં આવે, એમનું જે જીવન પ્રજોક્તિ કેવી રીતના થવી જોઈએ એનું એ ખૂબ સરસ રીતે એક્સપ્લેનેશન છે કે ફક્ત ઇન્દ્રિય તૃપ્તિ માટે નહીં પણ પ્રજોક્તિ માટે એ પતિ પત્નીનું હોવું જરૂરી છે. લગ્ન ઉપરાંત જે પણ છે ભોગ ભોગવવાની, જે ઇન્દ્રિય ભોગવવાની જે ઈચ્છાને કે છે, શું કહેવાય છે, વાસનાનું સ્વરૂપ છે. સો વેરી ઇમ્પોર્ટન્ટ આને સમજવું કે પ્રેમ, પ્રેમનો દેવ કામદેવ હું છું. લગ્નો અતિદેક જો હોવું એ શું છે, ભોગ ઇન્દ્રિયો, અને એ આપણને ક્યાં શું કરે છે, આપણા પતનનું કારણ છે. તથા સર્પોમાં હું વાસતી છું, અનેક ફેણવાળા નાગોમાં હું અનંત છું, તથા જળચરોમાં હું વરુણ દેવ છું. દિગ્વત પિતૃઓમાં અર્યમા છું, અને નિયમોનું પ્રવર્તન કરનારા નિયામકા હું મૃત્યુદેવ યમરાજ છું. અનેક ફેણવાળા નાગોમાં હું અનંત છું. વરુણ દેવ, આ બધા કોણ? ભગવાન બધાને રિપ્રેઝેન્ટ કરે છે. હું વરુણ દેવ એટલે કોણ? વરસાદ દે, વરસાદ. દિગ્વંત પિતૃઓમાં અર્યમા છું, અને નિયમોનું પ્રવર્તન કરનાર નિયમકોમાં હું મૃત્યુદેવ અને મૃત્યુદેવ યમરાજ છું. આર્યમાં પિતૃઓને રિપ્રેઝેન્ટ કરે છે, અને મૃત્યુદેવમાં યમરાજ ભગવાન પોતે છે. આપણે હવે અહીંયા ખૂબ સરસ જોઈએ યમરાજ. યમરાજ કોણ? મહાભારતમાં કોણ કયું છે યમરાજનું ઇન્કાર્નેશન કોણ છે? વિદુરજી. તો તમે બધા લેવલ 1 કરી, લેવલ 2 કરી ચૂકેલા, મારાથી પણ વધારે જાણનારા છો. ખૂબ ખૂબ આભાર. તો હું દિગ્વત પિતૃઓમાં અર્યમા છું, અને નિયમોનું પ્રવર્તન કરનાર નિયામકો હું મૃત્યુદેવ યમરાજ છું. દૈત્ય અસુરોમાં હું ભક્તરાજ પ્રહલાદ છું. દમન કરનારામાં હું કાળ છું. પશુઓમાં હું સિંહ છું, અને પક્ષીઓમાં હું ગરુડ છું. દૈત્ય અસુરોમાં હું ભક્તરાજ પ્રહલાદજી દેવ બધા જ જાણે છે. દમન કરનારાઓમાં હું કાળ છું. હવે આપણે અહીંયા કાળ, મૃત્યુ, એવું દમન કરનારાઓમાં હું કાળ છું. ખૂબ જરૂરી છે એ પણ જાણવું કે આપણે જે સમયની વાત કરીએ, અને સમય જે જીવન સાથે મૃત્યુ આવેલું છે, એમાં જે દમન કરનારાઓમાં ભગવાન કે છે, જે દમન એટલે દમન કરનારાઓ એટલે શું? એક્સપ્લેન કરશે તો મને, દમન કરનારાઓમાં હું કાળ છું એટલે દમન શબ્દ શું છે? કાળ શું છે એટલે? કાળ એટલે શું? સમય, મૃત્યુ. પશુઓમાં હું સિંહ છું. સિંહ એટલે રિપ્રેઝેન્ટ બહાદુર. પક્ષીઓમાં હું ગરુડ છું. ગરુડ ભગવાનનું વાહન છે. અને ખૂબ સરસ અહીંયા આગળ આપણે જોઈશું, જેમ જેમ આગળ વધશું તેમ. પવિત્ર કરનારામાં હું વાયુ છું. પવિત્ર કરનારામાં વાયુ છું એટલે કે વાયુ જે આપણે દરેક શ્વાસોશ્વાસ લઈએ, પ્રાણવાયુ, અને કઈ પણ તમે કપડા સુકાવો, કઈ પણ સુકાવો તો એને પવિત્ર કરે ને એનાથી જ એ સુકે, હવા આવે એટલે. શસ્ત્ર ધારણ કરનારામાં હું રામ છું.
અસ્ત્ર અને શસ્ત્ર માં ખૂબ જ જરૂરી છે કે શસ્ત્ર એટલે કે આપણે શસ્ત્ર કોના પર ઉઠાવીએ અને શસ્ત્ર એટલે કે આપણે શસ્ત્ર ધારણ કરીએ અને અસ્ત્ર એટલે કોઈના પર અસ્ત્ર ઉઠાવીએ. તો અહીંયા પરશુરામ નું રિપ્રેઝેન્ટ કરે છે, રામનું નથી. અહીંયા વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે હંમેશા આને સમજવું જરૂરી છે કે અહીંયા એમ બધા મિસઇન્ટરપ્રેટ કરે છે કે હું રામ છું, શસ્ત્ર ધારણ કરનારામાં હું રામ છું. પરશુરામે ક્યારે શસ્ત્ર ઉઠાવ્યું હતું? કોઈને યાદ છે? કોઈને ખબર છે કે ભગવાન ક્યારે શસ્ત્ર ઉઠાવ્યું હતું? પરશુરામે, સોરી. અને પરશુરામને રિપ્રેઝેન્ટ કરવા ભગવાનના ઇન્કાર્નેશન ઇઝ વન ઓફ ધી પરશુરામ. એમાંના એક પરશુરામ છે. તો હું રામ છું. જ્યારે ક્ષત્રિયો શું કરે છે, માનતા નથી, ત્યારે બધાનું નિકંદન કોણ કરે છે? પરશુરામ. તો અહીંયા કહે છે શસ્ત્ર ધારણ કરનારામાં હું રામ છું. એનો અર્થ છે પરશુરામ. માછલીમાં હું મગર છું, તો વહેતી નદીઓમાં હું જ ગંગા છું. તો મગર એટલે કે ઇઝ અ વેરી સ્ટ્રોંગ એનિમલ. અહીંયા પાણીમાં રહેનારું. માછલીઓમાં હું મગર છું. જ્યારે એ પોતાનું જડબું બંધ કરે it's so difficult to open. અને વહેતી નદીઓમાં હું જ ગંગા છું. તો ગંગાનું આ પવિત્ર સ્નાન કેવી રીતના ઉત્પન્ન થયું? તો ભગવાન કહે છે કે ગંગામાં બધી નદીઓમાં પણ ગંગા હું છું. હું ગંગાને રિપ્રેઝેન્ટ કરું છું. એ અર્જુન, હું સમગ્ર સર્જનોનો આદિ, મધ્ય તથા અંત છું. હું સર્વ વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા છું. તો આપણે જાણ્યું કે નોલેજ, ભગવાન અધ્યાત્મ વિદ્યા એટલે કે ભગવાન સાથેનું આપણું જોડાવાનું, અને એ વિદ્યાઓમાં હું છું. અને તર્ક શાસ્ત્રોમાં હું નિર્ણાયક સત્ય છું. નિર્ણાયક સત્ય હું જ છું. અક્ષરોમાં હું અકાર છું. સમાસોમાં દ્વંદ્વ સમાસું છું. શાશ્વત કાળ પણ હું છું. અને સ્પષ્ટાઓમાં હું બ્રહ્મા છું. સ્રષ્ટાઓમાં સૃષ્ટાઓમાં હું બ્રહ્મા છું. અક્ષરોમાં હું અકાર, એટલે આપણે કોઈ પણ શબ્દ બોલીએ એ શબ્દમાં અ શબ્દનો સાઉન્ડ આવે છે. દ્વંદ્વ એટલે કે આપણે કહીએ કે હરે કૃષ્ણ, રાધે શ્યામ, દ્વંદ્વ. રામ લક્ષ્મણ એ શું છે? સમાસ. તો ભગવાન કહે છે સમાસોમાં દ્વંદ્વ સમાસ હું છું. શાશ્વત કાળ પણ હું જ છું. સમય અને સૃષ્ટિઓનો હું બ્રહ્મા છું. તો બ્રહ્મા કોનામાંથી આવે છે? ભગવાનનું. તો ભગવાન શું કહે છે કે એ સૃષ્ટિઓમાં હું બ્રહ્મા છું. હું જ સર્વભક્ષી મૃત્યુ છું, અને પછી ભાવિમાં થનારને ઉત્પન્ન કરનારો હું જ છું. સ્ત્રીઓમાં હું કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ તથા ક્ષમા છું. હું સર્વભક્ષી મૃત્યુ છું. ભગવાનને અનુભવ કરવાનો એક જરિયો છે મૃત્યુ. આપણા માટે એને સરળ અને સહજ રીતે એક્સેપ્ટ કરવું એકદમ કહેવાય ને, સરળ અને સહજ રીતે એક્સેપ્ટ કરવું. પણ જે સામાન્ય લોકો છે એના માટે મૃત્યુ એક ભય છે. જ્યારે આપણે જાણીએ છીએ કે ભગવાનના શરણે જવાથી આપણે આપણું આ જે શરણે જવાથી અને ખૂબ સરળ અને એક્સેપ્ટન્સ, સમર્પણ ભાવથી આપણે જ્યારે શરણે જઈએ છીએ તો એ આપણામાં એ શું છે કે કલ્ટિવેટ થયું નોર્મલ છે. ને તો લોકો ભયના મારે કે સતત ભયમાં રહેતા હોય છે, કાં તો એને ટાળવા માટે ટાળવા એટલે કે એના વિચારોથી જ ભાગતો હોય છે. એક્સેપ્ટન્સ નથી. જન્મ મૃત્યુ જરા વ્યાધિનો જે જ્ઞાનને અગર જો આત્મસાત ના કર્યું તો એને અનુભવ અને એનો ભય હોવો કહેવાય કે એ ધ પાર્ટ એન્ડ પાર્સલ આવી જાય. એન્ડ ધેન એન્ઝાઇટી એન્ડ ફ્રસ્ટ્રેશન થાય, બટ દેટ વી કેન નોટ એક્સપ્રેસ.
જ્યારે આપણે આ જ્ઞાનને આત્મસાત કરીએ તો ખૂબ સરળ અને સહજ છે. કહેવાનું તાત્પર્ય એ છે કે ભગવાનને અનુભવવું એ શું છે? એ સર્વભક્ષી મૃત્યુ છે, જે આપણે આજની તારીખમાં એક્સેપ્ટન્સ આપણા માટે સરળ સહજ થઈ જાય છે, જો જેથી આપણે આ જ્ઞાનમાં છે. ભગવાન કોણ છે એના વિશે જાણવું, અને આપણા વિશે એટલે શું જાણવું? જે આપણે શરીર સાથે જોડાયેલા. આપણે જાણીએ છીએ આપણે કોણ છે, આત્મા છે. તો ઇટ ઇઝ સો ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ કે આ શરીરને જ્યારે આ શરીર કામનું નથી, આત્માને એ બીજું શરીર ધારણ કરે છે ગુણો પ્રમાણે, જે કર્મો પ્રમાણે. એને જે ગુણો કેળવ્યા છે આ ભૌતિક પ્રકૃતિમાં, એ પ્રમાણે એને બીજું શરીર તૈયાર વિચારો ના કર્યા લેવલ 1. અને હવે પછી ભાવિમાં થનારને જીવન મૃત્યુનું આ ચક્ર ચાલુ રહે છે. તો ભગવાન કહે છે કે એને ઉત્પન્ન કરનારો હું છું. સ્ત્રીઓનું હવે સ્પેશિયલાઇઝેશન કીર્તિનું છે. લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ તથા ક્ષમા છે. એમના જે ગુણો છે અહીંયા ભગવાન કહે છે એ હું છું. કીર્તિ, લક્ષ્મીનું રૂપ છે. વાણી કેવી હોય છે? સુમધુર. સ્મૃતિ એકદમ યાદ રહે, એકદમ સ્ટ્રોંગ. બુદ્ધિ, ધૃતિ, ક્ષમા છે. અહીંયા સ્ત્રીઓના વિશે પણ કહે છે કે રિપ્રેઝેન્ટ કરે છે. મંત્રોમાં હું બૃહદ સામ છું. સર્વ છંદોમાં હું ગાયત્રી છું. મહિનાઓમાં હું માગર છું અને ઋતુઓમાં વસંત ઋતુ છું. હમણાં આપણે જો સામવેદમાં આપેલા મંત્રોમાં ભગવાનની સ્તુતિ કરવામાં આવી છે, ભગવાનના ગુણોના નામની ચર્ચા કરવામાં ઈઝી પડે. ગ્લોરી મોટા મોટા છંદો છે ભગવાનના ઉપર, ખૂબ ખૂબ સરસ ભગવાનની સ્તુતિ કરવામાં. સામવેદના મંત્રોમાં હું બૃહદ સામ છું. સર્વ ચક્રી છું. ગાયત્રી છું. ગાયત્રી એટલે ઓમ ભૂ ભુવ સ્વ. એ ગાયત્રી આપણને ક્યારે મળે? જયારે તમે ફર્સ્ટ ઇનિશિયેશન લઈ લો અને તમે જયારે બીજા ઇનિશિયેશન લો તો તમને ઇનિશિયેશનમાં ગાયત્રી આપવાની હોય છે. અને એ ગાયત્રી તમારા અને તમારા ગુરુ વચ્ચે જો તમે કોઈ તમારા જો તમારા કોઈને તમારી આ ગાયત્રી કોઈની સાથે પણ, એટલે તમારી પત્ની પતિ સાથે પણ તમે શેર ના કરો. એ તમારું જે કહેવાય એ મંત્ર, ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. ગાયત્રી ક્યારે મળે અને કેવી રીતના મળે? મહિનાઓમાં હું માગ છું. જે ફૂલ ફલાદી જે બી થાય એ શું છે? માર્ગશીર્ષ છે. અને ઋતુઓમાં વસંત ઋતુ છે. હમણાં વસંત પંચમી જે ખેતીની જે પણ જે હોય એ શું થાય? ફૂલ ફળાદી આવે અને માહોલ કેવો એકદમ સરસ, એકદમ એટ્રેક્ટિવ. પ્રકૃતિ પોતાનું રૂપ બદલી હોય, એકદમ મસ્ત. આપણે જયારે અનુભવ કરીએ, હમણાં તો એક લાઈફ આપણે હંમેશા આઉટ ઓફ શું કહેવાય, મુંબઈ જવું એક ડેસ્ટિનેશન, હોલિડે કેમ્પ, હોલિડે હાઉસ, હોલિડે વિલા એવું જોઈએ, અને આપણે ત્યાં જઈએ તો આપણે કે આવું જ જીવન હોવું જોઈએ ને, કેટલું સરસ. પણ ભગવાનને અનુભવ કરવો હોય તો આપણે જ્યાં છે ત્યાં પણ આપણે અનુભવ કરવો. ભગવાને કીધું ને કે પાણી, જયારે તરસ લાગે તો પાણીનો સ્વાદ હું છે. તો એ રીતે જો ભગવાનને આપણે દરેક આપણા કાર્યમાં, આપણા વિચારોમાં જયારે આપણે ભગવાનને અનુભવીએ તો ભગવાન અહીંયા રિપ્રેઝેન્ટ કરી રહ્યા છે આ બધી વસ્તુમાં શું શું કહેવા માંગે છે, શું, અને આપણે એની ભગવાનને કેવી રીતના અનુભવ
કેળવવો ખૂબ જરૂરી છે. તો ઋતુઓમાં પણ ભગવાન કે છે વસંત ઋતુ છે. હું છળ કપટ કરનારોમાં ધ્રુત છું અને તેજસ્વીઓમાં તેજ છું. હું વિજય છું, સાહસ છું તથા બળવાનોનું બળ પણ હું જ છું. હું છળ કપટ કરનારામાં ધ્રુત છું. સૌથી આપણે એ કહીએ કે આપણે ભગવાનને લાઇટર નોટ કે આપણે કે ઉલ્લુ બનાવે કે આ થઈ જાય તે, પણ સાક્ષી રીતે ભગવાનથી વિશેષ, ભગવાનથી સર્વશ્રેષ્ઠ કોણ હોઈ શકે? તો હી સેડ આઈ એમ રિપ્રેઝેન્ટેડ. તેજસ્વીઓમાં તેજ, જે સામર્થ્ય છે, જે તેજ છે, એ કોણ છે? ભગવાન પોતે છે. હું વિજય છું. એટલે ભગવાન કે છે કે અર્જુનને કહેવા માંગે છે, શું કહે છે કે હા તારી હું પોતે અહીંયા ઉભો છું, તો તું તારું કર્મ કર, કર્મ કર અને જે પણ ફળ મળે એની ચિંતા નહીં કર. ઓલરેડી ઇઝ ધેર. આપણે જોયું હતું કે વિજયના 9 કારણો, એમાંનું એક કારણ કોણ છે? તો ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પોતે. સાહસ, સાહસ એટલે કે સાહસ કરવું, એ પણ હું જ છું. અને તથા બળવાનોનું બળ, બળવાનોનું બળ એટલે કે અહીંયા ક્ષત્રિય તરીકે અહીંયા શું છે? બળવાનો એટલે કે ખાલી બળવાન એટલે કે એકદમ શક્તિમાન હોવું હોય નહીં. એવા લોકોનું રક્ષણ કરવું, એના માટેનું બળ વાપરવું, એને કહેવાય બળવાન. નહીં કે પોતાનું બળ બતાવીને એક અહંકાર અને ઘમંડથી પોતાને ઊંચી કક્ષાનો કહેવાય શક્તિમાન. ભગવાન કહે છે બળવાનોનું બળ પણ એવું છે. વેરી ઇમ્પોર્ટન્ટ. એક એક શબ્દને સમજીને આપણે આગળ વધીએ. હું વિષ્ણુવંશીઓમાં વાસુદેવ તથા પાંડવોમાં હું અર્જુન છું. હવે વિષ્ણુવંશીઓમાં પોતે ભગવાન કે છે વાસુદેવ. તો વાસુદેવ એટલે કોના પ્રિટેક્સમાં કહેવામાં આવ્યું છે? વાસુદેવ એટલે કે પોતે બલરામજી, ભગવાનની જે વિસ્તાર છે, જેમાંથી વિસ્તાર થવું, સૌથી પહેલા કોનો વિસ્તાર થયો છે? બલરામજી. તો ભગવાન કહે છે સર્વ વિષ્ણુ વર્ષીઓમાં હું વાસુદેવ તથા પાંડવોમાં હું અર્જુન છું. શ્રેષ્ઠ ધનુર્ધર, એનું સામર્થ્ય ને શું છે? કોણ છે? તો ભગવાન અર્જુન કહે છે. હું સર્વ મુનિઓમાં વ્યાસ છું. વ્યાસદેવે કેટલા વેદોની રચના કરી. જ્યારે પોસિબલ હતું ત્યારે વર્બલી બધા ખાલી ફક્ત શાસ્ત્રોનું કે સંસ્કૃતના શ્લોકોને યાદ રાખવું એમના માટે એટલી મેધાવી બુદ્ધિ હતી. પણ ધીરે ધીરે એમને ખબર પડી કે જ્યારે કળિયુગ આવશે ત્યારે શું થશે, તો એમણે બધું લિપિબંધ કર્યું, બધું જ લખાણમાં કર્યું, જેથી કરીને આપણા જેવા ભગવાનના નામનું કોઈક તો વાંચશે એ પુરાણો, કોઈક તો સમજશે, એટલે એને લિપિબદ્ધ કર્યા, એટલે લખ્યા. સો મહાન વિચારકોમાં ઉષ્ણા એટલે શુક્રાચાર્ય છે. કોણ છે શુક્રાચાર્ય? એ કોને રિપ્રેઝેન્ટ કરતા હતા? એ રાક્ષસોના ગુરુ. પણ હી વોઝ વેરી પ્રેઝન્સ ઓફ માઇન્ડ. હી ઓલવેઝ હેઝ ટુ બી એમને માર્ગદર્શન કરવું. તમે જોઈ શકો છો અહીંયા શુક્રાચાર્ય. તો ભગવાન કહે છે કે મહાન વિચારકો. સો વેરી એ જ્યારે વામન દેવ અવતાર લઈને ભગવાન આવે છે ત્યારે બલિ મહારાજને કહે છે, પણ બલિ મહારાજ કામ કરતા ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. માર્ગદર્શન કરનારા અને ખૂબ જ મહાન વિચારકોમાં કોણ હતા? વિચારવું કરીને એ રીતે ભગવાન કહે છે કે આનું રિપ્રેઝેન્ટેટિવ. અરાજકતાનું દમન કરનારા સર્વ સાધનોમાં હું દંડ છું અને વિજયની ઈચ્છા ધરાવનારામાં હું નૈતિકતા છું. નૈતિકતા, દંડ કરવાનું એટલે કે ભગવાન કહે છે કે જે ખરાબ કૃત્ય કરે એને દંડ આપનારું, એને હું રિપ્રેઝેન્ટ કરું છું. ને વિજયની ઈચ્છા ધરાવનારો તો નૈતિકતા, પોલિટિક્સ નહીં, નૈતિકતાથી. જ્યારે પણ તમે કંઈ પણ કામ કરો એ નૈતિકતા પૂર્ણ ભરેલું હોવું જોઈએ. રહસ્યોમાં હું મૌન છું. જ્યારે પણ આપણે કોઈ સિક્રેટ કહે તો આપણે શું કરીએ? બધાને કહી દઈએ ના, આપણે મનમાં રાખીએ. જ્યારે કોઈ આપણને વિશ્વાસ કરીને કઈ વસ્તુ કહે તો આપણે શું કરીએ? એને વિશ્વાસ છે એટલા માટે જ આપણને કહી રહ્યો છે, એટલે મૌન હું છું.
અને જ્ઞાનીઓમાં હું જ્ઞાન છું. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા દાર્શનિક સત્યો, ભગવાન કૃષ્ણની અમર્યાદિત ઐશ્વર્ય. દાર્શનિક સત્યો છે, હું તમામ જીવોના હૃદયમાં પરમાત્મા છું. અને અહીંયા આપણે બધું જ અહીંયા કવર કરી લીધું છે. કવિતામાં ગાયત્રી, દેવતાઓમાં, ઋષિઓમાં, દેવતાઓ, પ્રકાશ, તેજસ્વી સૂર્ય, તારા, ચંદ્ર, મનુષ્ય અને રાજાઓમાં, પાંડવોમાં ધનંજય, મોનાર્ક, વર્ષો, વૈદિક મંત્રો, પ્રાણીઓ, કાયદો અને અપરાધ અને ગુણ. બધું જ કવર થઈ ગયું છે. અમર્યાદિત ઐશ્વર્ય. વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વના જનક બીજ છું. જે અહીંયા આપણે બધા જ જાણીએ છીએ, ઉત્પન્ન કરનારા દરેક વસ્તુમાં ભગવાન કે જનક બીજ હું જ છું. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે. હે વીર પરમ તપ, મારી દેવી વિભૂતિઓનો અંત નથી. મેં તને જે બધું કર્યું તે તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે. ભગવાન કે છે એ ઐશ્વર્યનો, ભગવાનને અનુભવ કરવાના કોઈ અંત નથી ને ભગવાનની કોઈ લીલાઓમાં કેટલી વાર પણ આપણે સાંભળીએ તો આપણને એવું લાગે કે એનો અંત ના આવવો જોઈએ. ભગવાનની લીલાઓ અનંત છે. એ રીતના ભગવાન પણ કહે છે કે હું અનંત વિભૂતિઓનું એક મારું શું છે, આ સંકેત માત્ર છે. સંકેત માત્ર. વિચાર કરો, ફક્ત આપણે ભગવાનની આ અનુભૂતિ, જે ભગવાન આપણને આ વિભૂતિઓ વિશે કહી રહ્યા છે, ફક્ત સંકેત માત્ર છે. તો જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલિંગ માત્રમાંથી ઉદ્ભવે છે. પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? હું તમારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. એવું કહે છે ભગવાન અર્જુનને, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? એક અંશ માત્રથી પરમાત્મા તરીકે ભગવાન બધાના હૃદયમાં, બધી જ જગ્યાએ ભગવાન પોતે છે. તો ભગવાન કહે છે આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને હું ધારણ કરું છું. તો અહીંયા અધ્યાય પૂરો થાય છે. પાર્ટ 2. વાંચા કલ્પતરુ વિષય સિંધુ દેવ છે પતના નામ પાવની દેવ વૈષ્ણવ દેવ નમઃ. અનંત કોટી વૈષ્ણવ કી જય. જય ભગવદ ગીતા. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ સર્વને. તો આપણે અહીંયા જોયું કૃષ્ણ અજાણ્યા છે અને બધાના સ્ત્રોત અજાણ્યા નથી, અજન્મા છે. શુદ્ધ ભક્તિ ભગવદ ગીતાનો સાર. અર્જુન કૃષ્ણનું સર્વોચ્ચ પદ સ્વીકારે છે અને પછી ભગવાનના વિભૂતિ, ભગવાનને કહે છે તમારી વિભૂતિઓ વિશે મને કહો, હું તમને કેવી રીતના જાણી શકું. તો ભગવાન અહીંયા પોતાની વિભૂતિઓનું વર્ણન કરી રહ્યા છે. 1942. અહીંયા પાઠ પૂરો થાય છે. આઈ હોપ બધાએ તમારી એટેન્ડન્સ પૂરી કરી દીધી હશે. હરે કૃષ્ણ. વેલુબા પ્રભુજી, રતિલાલ પ્રભુજી, રંજન માતાજી, હરે કૃષ્ણ માતાજી. ભાર્ગવી માતાજી, મોહનીશ પ્રભુજી, હરે કૃષ્ણ માતાજી. રંજના માતાજી.